રાપર તાલુકા પંચાયત કચેરી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી ખાતે ચૂંટણી અધિકારી કિરણસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં ફોર્મ ભરવામાં આવ્યા હતા. રાપર મામલતદાર એચજી પ્રજાપતિ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. 19 ઉમેદવારે ઉમેદવારી પત્ર રજૂ કર્યા હતા. રાપર તાલુકા વિકાસ અધિકારી સહિતના આંકડા અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા હતા. કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર તેમજ અન્ય પક્ષોના ઉમેદવારી પત્ર પણ ભરવામાં આવ્યા હતા. કોંગ્રેસના આગેવાન ભચુભાઈ અરેઠિયા, બહાદુરસિંહ પરમાર, રમેશ ચાવડા, કાંતિલાલ ઠક્કર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભાજપમાંથી નસાભાઈ દહિયા, ઉમેશ સોની, મેહુલ જોશી, લાલજીભાઈ કોરતરા, ધર્મેન્દ્ર કચ્છી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થતા રાપર તાલુકામાં તાલુકા પંચાયતના 31 ફોર્મ ભરવામાં આવ્યા, જ્યારે જિલ્લા પંચાયત માટે 8 ફોર્મ ભરવામાં આવ્યા હતા. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને વહીવટીતંત્ર દ્વારા સજ્જતા અપનાવવામાં આવી છે અને તેની સાથે વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે. ત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હોય અને ફોર્મ ભરવાનો આજે 4થો દિવસ છે, ત્યારે રાપર તાલુકા પંચાયતના 31 ફોર્મ ભરાયા હતા, જ્યારે જિલ્લા પંચાયતમાં 8 ફોર્મ ભરવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. આમ રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી અંતર્ગત ચૂંટણી અધિકારી દ્વારા ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા મોટી સંખ્યામાં જનમેદની સાથે તેઓ ફોર્મ ભરવા માટે પહોંચી રહ્યા હતા. આજે રાપર મામલતદાર કચેરી તાલુકા પંચાયત તથા રાડા ખાતે જે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવારીપત્રો રજૂ કરવામાં આવે છે તે બાબતમાં આપનું શું કહેવું છે? સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈ રાત્રે મોડેથી લિસ્ટ જાહેર કરેલ 24 તાલુકા પંચાયત અને 5 જિલ્લા પંચાયત સૌના આજે ફોર્મ તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ દ્વારા ભરવામાં આવેલ છે. કેટલી જિલ્લા પંચાયતના અને કેટલી તાલુકા પંચાયતના ફોર્મ રજૂ કરવામાં આવ્યા? આજે 5 જિલ્લા પંચાયત અને 24